हेलो दोस्तों, जय श्री कृष्ण। हरियाली हरियाली છે ને, સુંદર હરિયાળી. આ આપણી વાડીની ધાર છે અને આપણે ધાર ઉપર આવી ગયા છે. અને જો ફરતી બાજુ લીલી છમ ચાદર ઓઢી લીધી છે ધરતીએ. અને પવન મસ્ત મસ્ત વાય છે. જો હા મેં જે દેખાય એ મંદિર છે રામાપીરનું. અને રામાપીરની રોડની આ બાજુ નાગદાદાનું મંદિર છે. દર પાંચમે ત્યાં અમે શ્રીફળ વધેરવા જઈએ છીએ. સુંદર નજારો છે આપણી વાડીનો. પવન ચક્કી ઝાંખી ઝાંખી દેખાય છે. ધૂંધળું વાતાવરણ થઈ ગયું છે. આમાં દેખાય આપણા મકાન છે. એકદમ ધૂંધળું વાતાવરણ છે, ક્યાંય પણ ચોખ્ખું ક્લિયર દેખાતું નથી. બધી વાડીઓમાં માણસો કામ કરી રહ્યા છે, નીંદી રહ્યા છે. આ બધી જેટલો વિસ્તાર દેખાય ત્યાં અમારા વાડીના પાડોશી બધાય છે, શેઢા પાડોશી જેને કહેવાય. બધાએ તમામ માણસોએ અમારી જેમ માંડવી જ વાવી છે, મગફળી જ વાવી છે. અને તમામ માણસો ચોખ્ખી કરે છે માંડવી, એટલે કે નિંદામણ. આ જો વેલ કેટલી બધી જામી ગઈ છે. ફાંગનો વેલ કહેવાય અને ફાંગ. અને આ છે અમારી મગફળી છે ને. બાકી સુપર જ ચા દેખાય છે ને, મજા આવે. આવું ખાલી જોવીને તો નજરને પણ મજા આવે. આપણો કાનો ચરી રહ્યો છે અહીં. હજી આપણે જોયા નથી ને, હમણાં બધું જોઈને કાન કરશે. કાના જો કેવા કાન કર્યા. એ આપણો કાનો એની મસ્તીમાં ચરતો હતો. બોલાવ્યો એટલે તરત આપણે હમ જોયા. જો ખા ખા, હવે તારું કાંઈ કામ નહીં, ખાલી જોવો તો. ચરવા માંડ્યો. આ સીતાફળીના ઝાડ છે બધા. આખી ધારમાં અમારા લાખામાં પણ જો ઘણા કાગડા ઉપાઈ ગયા છે અને ઘણા જે ફૂટ્યા છે એ આ જે ડુંગરના પેટાળમાં છે, એટલે ફૂટીને મસ્ત થઈ ગયા છે. અને ઓલા બધા રહ્યા ને એ પથ્થર જે વાળી જમીનમાં છે, એટલે એ બધા અમુક અમુક ફૂંકાઈ ગયા, અમુક લીલા છે. અને એક મોટું ઝાડ છે સીતાફળીનું. શીસમનું ઝાડ છે. અને આ છે સીતાફળી, જેના સીતાફળ અમે દર વર્ષે બહુ જ ખાવી છીએ. પણ ગયા વર્ષે સીતાફળને જોવા જે દેખાય ઝીણા કાળા કાળા, એ ગયા વર્ષે વરસાદ બહુ નહોતો. આવી જ રીતે હરવડા જ આવ્યા હતા, ખાલી માત્ર ને માત્ર હરવડા જ આવ્યા હતા. એટલે આ સીતાફળ પાકવા નહોતા પામ્યા અને એમનામ જ કાચે કાચા સુકાઈ ગયા હતા. અને આ વર્ષે પાછા ફરીથી લુરખા મોઢે ફૂલડા ખીલી ગયા છે. જવો છે ને, અહીંયા સીતાફળ પાકે એટલે અહીંયા હુતા હુતા ખાવાની છૂટી. એટલા બધા નીચે ડાળી બધી એમ અડી ગઈ છે. જો આ ડાળું થાવ હુઈ જ ગઈ છે, જમીન હારે હુઈ ગઈ છે. તો કેવું લાગ્યું આપણી વાડીનું વાતાવરણ છે ને બાકી સુપર. જો એ પાછળ દેખાય આપણી માંડવી નીંદીને ચોખ્ખી કરી નાખી છે, આમ દૂધ જેવી. સારું, હાલો તો આવજો. બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.